નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું કિસાન ચેનલમાં। રાજકોટ માર્કેટિંગ યાર્ડ તારીખ 19/9/2020 વાર શનિવાર અનાજ અને શાકભાજી આજના બજાર ભાવ। સૌપ્રથમ આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ વિશેની માહિતી મેળવીએ, જેમની અંદર સૌથી પહેલાં છે કપાસ બીટી 800 થી 1000 રૂપિયા, ઘઉં લોકવન 330 થી 400 રૂપિયા, ઘઉં ટુકડા 331 થી 420 રૂપિયા, જુવાર સફેદ 550 થી 610 રૂપિયા, જુવાર પીળી 250 થી 300 રૂપિયા, બાજરી 195 થી 260 રૂપિયા, તુવેર 700 થી 1300 રૂપિયા, ચણા પીળા 900 થી 1020 રૂપિયા, અડદ 851 થી 1421 રૂપિયા, મગ 851 થી 1500 રૂપિયા, વાલ દેશી 1125 થી 1450 રૂપિયા, વાલ પાપડી 1400 થી 2150 રૂપિયા, છોળી 815 થી 1400 રૂપિયા, મઠ 925 થી 1211 રૂપિયા, કળથી 611 થી 825 રૂપિયા, સિંગદાણા 1250 થી 1351 રૂપિયા, મગફળી જાડી 720 થી 1007 રૂપિયા, મગફળી ઝીણી 700 થી 980 રૂપિયા, તલી 1425 થી 1670 રૂપિયા, એરંડા 700 થી 780 રૂપિયા, અજમો 1400 થી 2850 રૂપિયા, સુવા 750 થી 921 રૂપિયા, સિંગફાડા 1075 થી 1320 રૂપિયા, કાળા તલ 2200 થી 2906 રૂપિયા, લસણ 1000 થી 1550 રૂપિયા, ધાણા 1122 થી 1235 રૂપિયા, વરિયાળી 775 થી 925 રૂપિયા, જીરું 2100 થી 2462 રૂપિયા, રાય 900 થી 965 રૂપિયા, મેથી 1100 થી 1230 રૂપિયા, રાયડો 875 થી 933 રૂપિયા, રચકાનું બી 3300 થી 4600 રૂપિયા, ગુવારનું બી 720 થી 730 રૂપિયા। તો આ હતા આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ। તો હવે આપણે માહિતી મેળવીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના આજના શાકભાજીના ભાવ વિશે। શાકભાજીની અંદર સૌથી પહેલાં છે લીંબુ, જેમનો ભાવ છે 350 થી 780 રૂપિયા, બટેટા 360 થી 490 રૂપિયા, ડુંગળી સૂકી 75 થી 411 રૂપિયા, ટમેટા 700 થી 900 રૂપિયા, સુરણ 340 થી 500 રૂપિયા, કોથમરી 1500 થી 1900 રૂપિયા, મૂળા 180 થી 400 રૂપિયા, રીંગણા 250 થી 500 રૂપિયા, કોબીજ 240 થી 500 રૂપિયા, ફ્લાવર 500 થી 700 રૂપિયા, ભીંડો 135 થી 240 રૂપિયા, ગુવાર 1500 થી 1900 રૂપિયા, સોળાસિંગ 650 થી 800 રૂપિયા, વાલોળ 600 થી 800 રૂપિયા, ટીંડોળા 300 થી 500 રૂપિયા, દૂધી 100 થી 250 રૂપિયા, કારેલા 350 થી 550 રૂપિયા, તુરિયા 300 થી 500 રૂપિયા, પરવર 700 થી 900 રૂપિયા, કાકડી 250 થી 550 રૂપિયા, ગાજર 100 થી 250 રૂપિયા, ગલકા 150 થી 300 રૂપિયા, મેથી 1550 થી 2100 રૂપિયા, ડુંગળી લીલી 350 થી 650 રૂપિયા, આદુ 575 થી 950 રૂપિયા, મરચાં લીલા 1550 થી 2025 રૂપિયા, મગફળી લીલી 250 થી 500 રૂપિયા, મકાઈ લીલી 200 થી 300 રૂપિયા। તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના આજના શાકભાજીના ભાવ। તો ખેડૂત મિત્રો, અત્યારે એટલું જ। ફરી મળશું એક નવા વિડીયો સાથે। ત્યાં સુધીમાં તમે અમારી કિસાન ચેનલ સાથે જોડાઈ જજો। અસ્તુ, જય કિસાન।